नमस्कार विद्यार्थी मित्रों, आप सबनु स्वागत है हैरी सर इंग्लिश क्लास चैनल नी अंदर। हूँ हैरी सर, आप सबनु स्वागत करूँ छू। आज आप भणीशू धोरण 11 इंग्लिश, एम जे तमारा यूनिट 3 एनो रीड 2 के जी एक पोएम छे, वुडमैन स्पेर दैट ट्री, कि हे कठियारा ते वृक्ष ने रहवा दे, ए पोएम आज आप भणीशू। जॉर्ज पॉप मोरिसे आ पोएम लखेली छे, अने आज आप जोईए छे कि आपणी आसपास माणस जे छे वगर विचारे वृक्षो जे छे ए कापे राखे छे, अने घणा लोको जे पर्यावरण ने जे रक्षण पण करी रह्या छे तेओ लोकोमां जनजागृति लावी रह्या छे। जो माणस गंभीरताथी वृक्षने बचावे अने एने महत्व समझे तो बहु मोटू काम थाय छे। अहींया कवि जे छे एनो वृक्ष साथे भावनात्मक संबंध जे छे ए अंदर अहीं दर्शावानो प्रयत्न कर्यो छे, कि ज्यारे कठियारो ए वृक्ष कापवा माटे आवे छे त्यारे कवि तेने शुं कहे छे अने कई रीते वृक्ष कापवा माटे ना पाड़े छे, भाई ते वृक्षने रहेवा दे, छोड़ी दे, बक्षी दे, अने कई रीते कहे छे ते आपणे अहीं પોએમમાં જોઈશું। બાજુમાં એના અઘરા જે વર્ડ્સ છે એના મિનિંગ પણ તમને આપેલા છે, જેથી તમારે સરળતા રહે એ મિનિંગ તમારે લખી લેવાના છે, તો એ તમને બહુ જ પોએમ સમજવામાં મદદ કરશે। ચાલો શરૂ કરીએ। વુડમેન સ્પેર દેટ ટ્રી, ટચ નોટ અ સિંગલ બો, કઠિયારા તે વૃક્ષને રહેવા દે, ટચ નોટ અ સિંગલ બો, અડીશ નહીં તેની એક પણ ડાળીને, કઠિયારા તે વૃક્ષને રહેવા દે તેની એક પણ ડાળીને તું અડીશ નહીં। ઇન યુથ ઇટ શેલ્ટર્ડ મી, કે જ્યારે હું યુવાન હતો, નાનો હતો, ત્યારે તેણે એને મને આશ્રય આપ્યો હતો, કે મારી યુવાનીમાં તેણે મને આશ્રય આપ્યો, નાનો હતો ત્યારે કિશોરાવસ્થામાં, એન્ડ આઈ વિલ પ્રોટેક્ટ ઇટ નાવ, અને હવે હું તેનું રક્ષણ કરીશ। ટ્વાસ માય ફોર ફાધર સેન્ટ, ટ્વાસ એટલે ધેર વોઝ નું શોર્ટ ફોર્મ છે, ધેર વોઝ અથવા ટ્વાસ માય ફોર ફાધર સેન્ટ, મારા પૂર્વજોએ પોતાના હાથે, મારા જે પૂર્વજો હતા એમણે પોતાના હાથે, દેટ પ્લેસ ઇટ નિયર ઇઝ કોટ, તેણે પોતાના ખાટલા પાસે રોપ્યો હતો, ખાટલો એટલે કે જેનો ખાટલો નાની ખાટ હોય એમણે ત્યાં રોપ્યું હતું એ વૃક્ષ। ધેર વુડમેન લેટ ઇટ સ્ટેન્ડ, કઠિયારા એ વૃક્ષને તું ત્યાં જ રહેવા દે, મારા દાદા પૂર્વજોએ ત્યાં એ પોતે જે ખાટલા પાસે એમણે રોપ્યો હતો, અને કઠિયારા ત્યાં જ ઊભું રહેવા દે, થાય એક્સ શેલ હાર્મ ઇટ નોટ, તારી કુહાડી જે છે એ તેને ઈજા ના પહોંચાડે, થાય એટલે તારું યોર, જ્યારે જૂનું ઇંગ્લિશ હતું એમાં જે આપણે સર્વનામ લઈએ છીએ આઈ વી યુ યુ, એમાં જે રીતે યોર યોર આવે એ રીતે એકમાં થાય આવતું હતું, અને અહીંયા જે એક્સ જે છે એટલે કુહાડી થાય, એ એક્સી એનું શોર્ટ ફોર્મ જે છે એ કવિતાની અંદર લખેલું છે, કે તારી કુહાડી જે છે એ તેને ઈજા ના પહોંચાડે। ધેટ ઓલ્ડ ફેમિલિયર ટ્રી, એટલે કે તે જૂનું પરિચિત વૃક્ષ, તે મારું જે જૂનું છે પરિચિત વૃક્ષ જે છે, હુઝ ગ્લોરિયન રિનોન, જેની શાન અને કીર્તિ, જેની શાખ અને કીર્તિ, આન બાન શાન, આર સ્પ્રેડ ઓવર લેન્ડ એન્ડ સી, જે છે એ ફેલાયેલી છે સમુદ્રને પેલે પાર, જમીનને પેલે પાર, સમગ્ર જલથલમાં, એનો મતલબ કે સમગ્ર વિશ્વની અંદર જેની શાખ અને કીર્તિ ફેલાયેલી છે। એન્ડ વુડ્સ ટુ હિટ ડાઉન, અને શું તું તેને કાપી નાખીશ, એટલે કે જેની શાખ કીર્તિ આખા જલથલમાં ફેલાયેલી છે તો તું તેને કાપી નાખીશ। આગળ જઈએ। વુડમેન ફોર બિયર થાય સ્ટ્રોક, કઠિયારા તારો ઘા તું રોકી લે, કે તારો ઘા એની ઉપર ઉગામીશ નહીં, કટ નોટ ઇટ્સ અર્થ બાઉન્ડ ટાઈસ, એટલે કે કાપીશ નહીં તેના એક પણ મૂળિયાને, અર્થ બાઉન્ડ, અર્થ એટલે પૃથ્વી, બાઉન્ડ એટલે બાંધેલું, ટાઈઝ બાંધેલું જે છે, એટલે કે તેના મૂળિયાને કાપીશ નહીં। ઓ સ્પેર દેટ એજેડ ઓક, તે વૃદ્ધ ઓકને છોડી દે, રહેવા દે, ઓકનું વૃક્ષ છે એટલે કે તે વૃદ્ધ ઓકને રહેવા દે, નાઉ ટાવરિંગ ટુ ધ સ્કાઈઝ, જે હવે આકાશને આંબી રહ્યું છે, જે ઉપર વધી રહ્યું છે એ વૃક્ષને તું હવે રહેવા દે। વેન બટ એન આઇડલ બોય, જ્યારે હું હતો નાનકડો છોકરો, આઇડલ એટલે આળસુ થાય એટલે નવરો છોકરો, જ્યારે હું હતો નવરો છોકરો, નાનકડો છોકરો, આઈ સોટ ઇટ્સ ગ્રેટફુલ શેડ, મેં એનો કૃતજ્ઞ છાંયડો જે છે એ માણ્યો હતો, આભારી, વૃક્ષ જે છે આપણને બધું જ આપે છે પણ સામેથી આપણી પાસેથી કશું લેતો નથી, એટલે આપણે એના કૃતજ્ઞ હોવું જોઈએ,
કશું પણ માગ્યા વગર આપણને છાંયડો આપે છે. એટલે કે મેં તેનો છાંયડો માણ્યો ઇન ઓલ ધેર ગશિંગ જોય, તમામ ઉભરાતા આનંદથી. એટલે કે જ્યારે હું નાનો નવરો છોકરો હતો ત્યારે મેં ઉભરાતા આનંદથી તેનો છાંયડો માણ્યો હતો. હિયર અહીંયા જ ટુ માય સિસ્ટર પ્લેડ, અહીંયા જ મારી બહેનો જે છે એ રમતી હતી. માય મધર કિસ મી હિયર, મારી માતાએ મને અહીંયા જ ચૂમ્યો હતો વૃક્ષ પાસે. માય ફાધર પ્રેસ માય હેન્ડ, અહીંયા જ મારા પિતાએ મારો હાથ દાબ્યો હતો. એટલે કે મારી જૂની યાદો જે છે એ બધી અહીંયા જ રહેલી છે. ગામડે પણ આજે આપણે જઈએ તો ઘણા બધા વૃક્ષો હોય, બાળકો જે છે વૃક્ષ નીચે વૃક્ષની આસપાસ બધે રમતા હોય છે. એટલે અહીંયા કવિને પોતાના બાળપણની યાદ આવે છે કે અહીંયા જ મારી જે બહેનો હતી એ રમી હતી, મારી માતાએ મને ચૂમ્યો હતો. માય ફાધર પ્રેસ માય હેન્ડ, મારા પિતાએ મારો હાથ દાબ્યો હતો. આજ આ બધું વિચારીને કવિ જે છે એ દ્રવિત થઈ જાય છે એનું હૃદય. અને કહે છે ફરગીવ ધીસ ફુલિશ ટીયર, અમારા જે મૂર્ખ આંસુ જે છે બાળપણના આંસુ બાલિશ આંસુ જે છે એને જવા દે વહેવા દે, બટ લેટ ધેટ ઓલ્ડ ઓક સ્ટેન્ડ, પરંતુ આ વૃદ્ધ ઓક જે છે તેને ત્યાં જ ઊભું રહેવા દે. ખરેખર તો આ પોઈમ થોડી મોટી છે પણ એનો અમુક જ અંશ જે છે તમારે આ ટેક્સ્ટબુકમાં ભણવાનો આવે છે. એટલે અહીંયા આ પોઈમ જે છે એ આપણી પૂરી થાય છે. કઠિયારા તે વૃક્ષને રહેવા દે. આના જે હાર્ડવર્ડના સ્પેલિંગ જે છે એ તમારે લખી લેવાના છે. અને આશા રાખીએ છીએ કે તમને વિડીયોમાં ખ્યાલ આવ્યો હશે. ફરી મળીશું આવનારા વિડીયોમાં. ત્યાં સુધી સ્ટે હોમ, સ્ટે સેફ. જય હિન્દ.